હેલો ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગ. ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગમાં આપણે લાસ્ટ લેક્ચરની અંદર વર્ટિકલ સ્ટ્રેસીસ ડ્યુ ટુ લાઇન લોડ એના વિશે આપણે એનું ડેરિવેશન જોયું હતું. ત્યારબાદ નેક્સ્ટ આપણે બે ફોર્મ્યુલા જોઈ હતી, જે એક્ઝામ્પલ માટે આપણે અગત્યનું છે કે વર્ટિકલ સ્ટ્રેસ ડ્યુ ટુ કયું હોય તો કે અંડર સર્ક્યુલર એરિયા, અને બીજું કયું હતું તો કે વર્ટિકલ સ્ટ્રેસીસ ડ્યુ ટુ અંડર અ રેક્ટેન્ગ્યુલર એરિયા. આજના લેક્ચરની અંદર આપણે જે મોસ્ટ આઈએમપી છે આ ચેપ્ટરની અંદર એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ. આજનો આપણો ફર્સ્ટ ટોપિક છે ન્યુમાર્ક્સ ઇન્ફ્લુઅન્સ ચાર્ટ. The Newmark's influence chart is useful for the determination of vertical stress sigma z at any point below the uniformly loaded area of any shape. ન્યુમાર્ક ઇન્ફ્લુઅન્સ ચાર્ટ છે એ શેના માટે આપણે યુઝફુલ થાય છે તો કે વપરાય છે તો કે આપણે વર્ટિકલ સ્ટ્રેસને ડિટરમાઇન કરવા માટે. તો કે ક્યારે તો કે કોઈ પણ પોઈન્ટ આગળ આપણે યુનિફોર્મલી લોડેડ હોય કોઈ પણ આકારની અંદર એવા કન્ડિશનમાં આપણે વર્ટિકલ સ્ટ્રેસને ડિટરમાઇન કરી શકીએ છીએ. શેની મદદથી તો કે ન્યુમાર્ક્સ ઇન્ફ્લુઅન્સ ચાર્ટની મદદથી. This method is based on the concept of the vertical stress at a point below the center of a uniformly loaded circular area, a chart. મેથડ છે એ કેના કન્સેપ્ટ ઉપર છે તો કે વર્ટિકલ સ્ટ્રેસ છે એ સેન્ટર ઓફ યુનિફોર્મલી લોડેડના બિલો હોય છે. રેડી? કન્સિસ્ટિંગ ઓફ અ નંબર ઓફ સર્કલ્સ એન્ડ રેડિએટિંગ લાઇન્સ. ઘણી બધી સર્કલ્સ આવેલા હોય છે અને રેડિએટિંગ લાઇન્સ આવેલી હોય છે. Is so prepared that the influence of each unit is the same at the center of the circles. Next point છે એમાં consider a uniformly loaded circular area of radius r1 divided into 20 equal sector area units as shown in figure. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે એની ફિગર જોશું. નીચે આપણે એક ઇક્વેશન આપેલું છે કે સિગ્મા ઝેડ એટલે શું થાય તો કે વર્ટિકલ સ્ટ્રેસ થશે. એના કેટલા પાર્ટ્સ કરેલા છે તો કે આપણે વર્ટિકલ સ્ટ્રેસ સર્ક્યુલર એરિયા માટે લીધેલું છે, એટલે કે શું લખેલું છે કે સર્ક્યુલર એરિયા ઓફ રેડિયસ r1 એટલે સિગ્મા ઝેડ ડિવાઇડ બાય 20 ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય 20 ઇન્ટુ બ્રેકેટ 1 માઇનસ પછી સગડિયા કૌંસની અંદર 1/1 પ્લસ r1 ડિવાઇડ બાય ઝેડ સ્ક્વેર પછી હોલ સ્ક્વેર થશે 3/2. શું કરેલું છે તો કે સર્ક્યુલર જે છે એનો કેટલા પાર્ટ્સ આપણે પાડેલા હોય છે તો કે 20 પાર્ટ્સ પાડેલા હોય છે. રેડી? આ જે એની છે રેડિયસ 1 થશે, પહેલા સર્કલની રેડિયસ 1. આ શું થાય તો કે રેડિયસ 1 થાય, O થી અહીંયા સુધીનું અંતર. પછી રેડિયસ 2 કેટલી થશે તો કે O થી અહીંયા સુધીનું અંતર. એ કેવું છે સેકન્ડ સર્કલ. આ છે ફર્સ્ટ આપણું સર્કલ. રેડી? પછી આ શું છે એરિયા યુનિટ, એના ઉપર જે એરિયા લાગતો હોય તે આનો ફર્સ્ટ એરિયા થશે અને આનો સેકન્ડ એરિયા યુનિટ થશે. રેડી? એટલે A1 કીધું છે અને A2 કીધેલું છે. શું છે આ ઇન્ફ્લુઅન્સ ચાર્ટનું પ્રિપેરેશન છે. નેક્સ્ટ પોઈન્ટ છે મને એમાં ઇફ રાઇટ હેન્ડ સાઇડ ઓફ ઇક્વેશન ઇઝ ગિવન એન આર્બિટરી ફિક્સ્ડ વેલ્યુ સે 0.005 ક્યુ ઇક્વેશન બીકમ્સ. ડાબી આપણે જમણી બાજુ એને લઈએ તો કેવી રીતે ઇક્વેશન બનશે તો કે 0.05 લઈએ તો કે 0.005 ક્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય 20 ઇન્ટુ બ્રેકેટ 1 માઇનસ પછી મોટા કૌંસની અંદર 1/1 પ્લસ r1 બાય ઝેડ સ્ક્વેર 3/2. શું આવશે તો કે ખાલી 0.05 ઇન્ટુ ક્યુ મલ્ટિફિકેશનમાં આવી જશે અને જે આપણે શું હતું સિગ્મા ઝેડ બાય 20 હતું એ નીકળી ગયું છે. રેડી? સોલ્વિંગ ધીસ ઇક્વેશન વી ગેટ, આપણે જો ઇક્વેશનને સોલ્વ કરશું તો શું મળશે r1 બાય ઝેડ ઇઝ ઇક્વલ ટુ આપણને કંઈક વેલ્યુ મળે છે. કેટલી મળે છે 0.270 એટલે કે 0.270 જેટલી. થસ એવરી 120 સેક્ટર of the circle with a radius r1 is equal to 0.270 z would give a vertical stress equal to 0.00 q at its center. એટલે કે એના ઉપરથી આપણે શું સાબિત થાય તો કે દરેક જે પોર્શન છે એ આપણને કેટલું મળે તો કે એનું રેડિયસ છે 0.270 z જેટલું અને વર્ટિકલ સ્ટ્રેસ એ કેટલી છે તો કે 0.005 q એ ઇટ્સ સેન્ટર ઉપર. એટલે એક આપણે ત્યાંથી એક ફોર્મ્યુલા મળે છે એક પોર્શનની. કેટલા પોર્શન હતા ટોટલ 20. The arbitrary fixed fraction 0.005 is called the influence value. જે આપણે વેલ્યુ લીધી, રેડી, રાઈટ સાઈડ જે આપણે જમણી બાજુ વેલ્યુ પુટ કરી 0.005
એ વેલ્યુને શું કહેવામાં આવે છે? ઇન્ફ્લુઅન્સ વેલ્યુ. નેક્સ્ટ પોઈન્ટ છે એમાં, લેટ અસ નાઉ કન્સિડર અનધર કોન્સન્ટ્રિક સર્કલ ઓફ રેડિયસ R2 એન્ડ ડિવાઇડ ઇટ અગેન ઇન્ટુ 20 ઇક્વલ સેક્ટર. રેડી, પહેલાં આપણે શું કર્યું હતું તો કે R1 રેડિયસ લીધી હતી, એને આપણે 20 સેક્ટરમાં ડિવાઈડ કરી હતી. હવે આપણે કઈ લેવાની છે રેડિયસ? R2. તો 2 ઇન્ટુ 0.005 ક્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય 20 ઇન્ટુ બ્રેકેટ 1 માઇનસ પછી મોટા કૌંસ અંદર 1 અપોન 1 પ્લસ R1 ડિવાઈડ બાય Z સ્ક્વેર રેઝ ટુ 3/2. સોલ્વિંગ ધીસ ઇક્વેશન વી ગેટ, જેમ આપણે ફર્સ્ટ પોર્શનની અંદર જે રીતે ઇક્વેશન સોલ્વ કર્યું તેવી રીતે આપણે ઇક્વેશનને સોલ્વ કરીએ તો શું વેલ્યુ મળશે? R2 ડિવાઇડ બાય Z ઇઝ ઇક્વલ ટુ 0.40. Therefore the radius of the second circle would be R2 is equal to 0.40 Z. એનો મતલબ એ કે આપણે જે રેડિયસ લીધેલી છે સેકન્ડ સર્કલની R2 એ કેટલી મળશે તો કે 0.40 ઇન્ટુ Z. પછી નેક્સ્ટ આપણે ન્યૂ ટોપિક છે એમાં તો કે યુઝિસ ઓફ ન્યૂ માર્ક્સ ઇન્ફ્લુઅન્સ ચાર્ટ. ઉપયોગો ન્યૂ માર્ક્સ ઇન્ફ્લુઅન્સ ચાર્ટના કયા કયા ઉપયોગો છે તો જોઈએ. ફર્સ્ટ છે તેમાં, ઇન ઓર્ડર ટુ યુઝ ધ ન્યૂ માર્ક ઇન્ફ્લુઅન્સ ચાર્ટ ફોર ડિટરમાઇનિંગ ધ વર્ટિકલ સ્ટ્રેસ એટ પોઈન્ટ P laying under a uniformly loaded area of any shape, the plan of the loaded area is drawn on a tracing paper using such a scale that the length AB is equal to 5 cm. Drawn on the chart represent the depth Z of the point P at which vertical stress is required. ન્યૂ માર્ક્સ ઇનપુટ ચાર્ટને આપણે યુઝ કરીને શું ડિટરમાઇન કરવા માટે વપરાય છે તો કે વર્ટિકલ સ્ટ્રેસ માટે, પછી કયા પોઈન્ટ પાસે તો કે P પોઈન્ટ પાસે. રેડી, અને આપણે અંડર લેઇંગ ક્યાં હોય તો કે યુનિફોર્મલી લોડેડ એરિયા હોય છે એવા શેપની અંદર. પછી આપણે શું કરવાનું તો કે ટ્રેસિંગ પેપર ઉપર આપણે પ્લાન દોરવાનો લોડેડ એરિયાનો, પછી એનો સ્કેલ લેવાનો, કેટલો લેવાનો તો કે AB બરાબર 5 સેન્ટીમીટર આપણે એનો સ્કેલ લેવાનો. રેડી, એટલે એની લેન્થ લેવાની. પછી એ શું રિપ્રેઝેન્ટ કરશે તો કે એની ડેપ્થ Z, અને પછી બીજું આપણે જે વર્ટિકલ સ્ટ્રેસ રિક્વાયર્ડ હશે તે. નેક્સ્ટ પોઈન્ટ છે એમાં, ફોર એક્ઝામ્પલ ઇફ ધ વર્ટિકલ સ્ટ્રેસ ઇઝ ટુ બી ફાઉન્ડ આઉટ એટ અ ડેપ્થ ઓફ 5 મીટર, ધ સ્કેલ ઓફ ધ પ્લાન વિલ બી 5 સેન્ટીમીટર ઇઝ ઇક્વલ ટુ 5 મીટર ઓર 1 સેન્ટીમીટર ઇઝ ઇક્વલ ટુ 1 મીટર. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો વર્ટિકલ સ્ટ્રેસ છે એ આપણે 5 મીટરની ડેપ્થે આપણને પ્રાપ્ત થતી હોય તો એનો સ્કેલ શું આપણને મળશે પ્લાનનો તો કે 5 સેન્ટીમીટર એટલે 5 મીટર અથવા તો 1 સેન્ટીમીટર બરાબર 1 મીટર. નેક્સ્ટ પોઈન્ટ છે એમાં, ધ પ્લાન ઓફ ધ લોડેડ એરિયા ઇઝ ધેન સો પ્લેસ્ડ ઓવર ધ ચાર્ટ ધ પોઈન્ટ P એટ વિચ પ્રેશર ઇઝ રિક્વાયર્ડ coincide with the center of the chart. Next point છે, the point P below which the vertical stress is required to be determined may lie within or outside the loaded area. રેડી, જે પોઈન્ટ P આપણે જે હોય વર્ટિકલ સ્ટ્રેસ આપણે જે ડિટરમાઇન કરવાની હોય એને આપણે ક્યાં લાઈ કરેલો હોય તો કે વિથિન અથવા તો આઉટસાઇડ એટલે કે બહારની બાજુ જે લોડેડ એરિયાની હોય ત્યાં. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં, the total number of area units including the fraction area units covered by the plan of the loaded area is counted. જેટલા આપણે એરિયા યુનિટ્સ આવેલા હોય છે, રેડી, કયા કયા હોય તો કે ફ્રેક્શન એરિયા યુનિટ્સ અને બીજો કયો હોય તો કે પ્લાન એરિયા, એ બધાને શું ગણવામાં આવે છે એટલે કે એને કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. પછી નેક્સ્ટ, the vertical stress sigma z at point P laying at a depth z is given by, પછી એક ઇક્વેશન આપણે મળશે sigma z is equal to 0.005 q into na. હવે આપણને ખબર છે કે sigma z એટલે વર્ટિકલ સ્ટ્રેસ છે. રેડી, પછી 0.005 આપણે એની શું લીધેલી હોય છે તો કે આપણે એક વેલ્યુ લઈએ છીએ. રેડી, એને કઈ વેલ્યુ કહેવાય? ઇન્ફ્લુઅન્સ વેલ્યુ. તો વેર એને આપણા માટે નવું છે તો એને એટલે શું થશે તો કે નંબર ઓફ એરિયા યુનિટ્સ અંડર ધ લોડેડ એરિયા. પછી એક એમાં ન્યૂ ટોપિક છે ન્યૂ માર્ક્સ ઇન્ફ્લુઅન્સ ચાર્ટની અંદર કે આપણે એનું કેવી રીતે સિલેક્શન કરવું જોઈએ. રેડી, કે while using new marks influence chart the following points should be noted. જ્યારે આપણે ન્યૂ માર્ક્સ ઇન્ફ્લુઅન્સ ચાર્ટનો યુઝ કરીએ ત્યારે આપણે નીચેના કેટલાક પોઈન્ટ્સને આપણે નોટ કરવા જોઈએ. The fractions of the unit area should also be count and properly account for. રેડી, ફ્રેક્શન એરિયા છે એ આપણે પ્રોપરલી કાઉન્ટ થવા જોઈએ. If the plan of the loaded areas extend beyond the 1/2 circle, it may be assumed to approach the 10th circle for the purpose of counting the area units. રેડી, સપોઝ કે આપણે પ્લાન એરિયા જો લઈએ અને એ 9.25 જેવું આવતું હોય, રેડી, 9.25 સર્કલ જેવું બતાવે
તો આપણે એને એપ્રોક્સિમેટ 10 સર્કલ ગણીને ચાલી જવાનું. શેના માટે? તો કે આપણે એરિયા યુનિટ્સને કેલ્ક્યુલેટ કરવામાં પ્રોબ્લેમ ન થાય એના માટે. નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં ધ પોઈન્ટ પી એટ વિચ ધ વર્ટિકલ સ્ટ્રેસ ઇઝ રિક્વાયર્ડ મે બી એનીવેર વિથિન ઓર આઉટસાઇડ ધ લોડેડ એરિયા. પછી નેક્સ્ટ છે ઇફ ધ ડેપ્થ at which the vertical stress is required is change, a fresh plan is required to be drawn. કોઈ પણ આપણે ઊંડાઈએ જો વર્ટિકલ સ્ટ્રેસ આપણે બદલતી હોય, રેડી, એ ટાઈમે આપણે એક નવો પ્લાન આપણે પ્રિપેર કરવાનો રહેશે, રેડી, ડ્રો કરવાનો રહેશે. સચ ધેટ ધ ન્યૂ ડેપ્થ ઇઝ ઇક્વલ ટુ ધ ડિસ્ટન્સ એ બી ઓન ધ ચાર્ટ. અને જે આપણે નવી ડેપ્થ મળશે એ આપણને કેટલા અંતરે મળશે? તો કે એ બી ઓન ધ ચાર્ટ. હવે આપણે એક અગત્યનું બીજું એક નવો ટોપિક છે, એનું નામ છે વેસ્ટરગાર્ડ સોલ્યુશન. રેડી, એક્ઝામની અંદર ઘણીવાર પૂછાયેલો ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ. વેસ્ટરગાર્ડ 1938 ઓલ્સો સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ પ્રેશર ડિસ્ટ્રીબ્યુશન ઇન સોઇલ અંડર પોઈન્ટ લોડ. વેસ્ટરગાર્ડ સોલ્યુશન ક્યારે ડેવલપ થયું હતું? તો કે 1938ની અંદર. અને એને શું પ્રોબ્લેમ સોલ્વ કરી હતી? તો કે જે પ્રેશર ડિસ્ટ્રીબ્યુશન થતું હોય સોઇલની અંદર અંડર અ પોઈન્ટ લોડ, તે. He assumed that there are thin sheets of rigid materials sandwiched in a homogeneous soil mass. સોઇલ માસ જે હોય એની વચ્ચે એક સેન્ડવિચ જેવું એક રિજિડ મટીરિયલ આવેલું હોય છે, એવું એને એક એઝ્યુમ એટલે કે ધારણા આપેલી હતી. સેન્ડવિચ બધા ખાધેલી જ હશે, રેડી. સેન્ડવિચમાં ખબર હોય ને કે બે બ્રેડના આપણે લેયર હોય એની વચ્ચે પછી શું ભરેલું હોય? તો કે મસાલો એ રીતે હોય. તો આમાં શું હોય? તો કે બ્રેડ નથી હોવાની, રેડી. આમાં શું કીધેલું છે? હોમોજીનિયસ સોઇલ માસ કીધેલું છે. એનો શેપ કેવો કીધો છે? સેન્ડવિચ જેવો. એની વચ્ચે રિજિડ મટીરિયલ હોય છે, રેડી. એટલે જે બે જે સીટ હોય, રેડી, આમાં આપણે શું હોય? બે બ્રેડ હોય, તો આમાં બે સીટ હોય, રિજિડ મટીરિયલની બનેલી હોય છે, રેડી. The thin sheets are closely spaced and are of a negligible thickness and infinite rigidity. જે થિન શીટ યુઝ થયેલી હોય છે રિજિડ મટીરિયલની, એ કેવી હોય છે? તો કે આમ એકદમ નજીક સ્પેસ્ડ એટલે કે ગોઠવેલી હોય છે, અને એની થિકનેસ કેવી હોય છે? નિગ્લેજિબલ હોય છે, ઇન્ફાઇનાઇટ રિજિડિટી હોય છે, which permits only downward displacement of the soil mass as a whole without allowing it to undergo any lateral strain. પોઝિશનલ સોલ્યુશન assume that the soil mass is isotropic. રેડી, આપણે અગાઉ આપણે પોઝિશનલ સોલ્યુશન વિશે અભ્યાસ કરી ગયા છીએ. તેમાં આપણે આવ્યું હતું જ કે એમાં એની આપણે એજપ્શનમાં જોયું હતું કે સોઇલ માસને કેવું કીધું છે? તો કે આઇસોટ્રોપિક કીધેલું છે. બટ ધેર ઇઝ આર જનરલી થિન લેયર ઓફ સેન્ડ ઇમ્બેડેડ ઇન હોમોજીનિયસ ક્લે સ્ટ્રેટા. બટ ત્યાં આપણે થોડુંક શું હોય? તો કે થિન લેયર આવેલા હોય છે, રેડી, હોમોજીનિયસ ક્લે સ્ટ્રેટા, વિચ એસેન્ટ્રેટ્સ ધ નોન આઇસોટ્રોપિક કન્ડિશન. અને એ શું આપણને બિહેવ કરે છે? તો કે નોન આઇસોટ્રોપિક કન્ડિશન તરીકે. Therefore, વેસ્ટરગાર્ડ સોલ્યુશન રિપ્રેઝેન્ટ મોર ક્લોઝલી ધ એક્ચ્યુઅલ ફિલ્ડ કન્ડિશન્સ. અને એના લીધે જે વેસ્ટરગાર્ડ સોલ્યુશન છે એ આપણને વધારે પડતી ચોકસાઈ આપતું જણાય છે ફિલ્ડ કન્ડિશન ઉપર. According to Westergaard, the vertical stress sigma z at a point P, a depth z below the point load Q is given by, એને એક ઇક્વેશન આપેલું છે કે સિગ્મા z is equal to 1/2 pi under root માં 1 minus 2 mu upon 2 minus 2 mu upon 1 minus 2 mu upon 2 minus 2 mu plus r upon z સ્ક્વેર, અને આખાના સ્ક્વેરમાં આવશે 3/2, અને ઇન્ટુ આવશે q by z સ્ક્વેર. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં ફોર ઇલાસ્ટિક મટીરિયલ્સ ધ વેલ્યુ ઓફ પોઈઝન રેશિયો મ્યુ રેન્જ ફ્રોમ 0 to 0.5. જો આ એક ક્વેશ્ચન તમારે યાદ રાખવાનો. ઇલાસ્ટિક મટીરિયલ હશે તો પોઈઝન રેશિયો મ્યુની વેલ્યુ કેટલી મળશે? આ ક્વેશ્ચન તમારે ઇન કેસ આગળ ફ્યુચરમાં કોમ્પિટિટિવ એક્ઝામ આપો ત્યારે એક્ઝામમાં તમને પૂછાઈ શકે છે. એટલે કે ફોર ઇલાસ્ટિક મટીરિયલ ધ વેલ્યુ ઓફ પોઈઝન રેશિયો મ્યુ રેન્જ ફ્રોમ 0 to 0.5. રેડી, એટલે આ તમારે વેલ્યુ એક યાદ રાખવાની ખાસ. અને એક્ઝામમાં તમે વેલ્યુ લખો તો પ્રોપર બધી સાચી લખવાની, રેડી, કોઈ આમાં ગપ્પા નહીં ચાલે. However, for lateral restraint, the value of mu may be taken as 0. Lateral restraint માટે વેલ્યુ કેટલી લેવામાં આવે છે? તો કે 0 જેટલી, રેડી. કેટલી? તો કે 0. Thus, for the case of mu 0, sigma z is given by, રેડી, જો લેટરલ રેસ્ટ્રેન્ટ માટે વેલ્યુ મ્યુની 0 થાય છે તેના માટે એક ઇક્વેશન છે કે સિગ્મા z is equal to 1/pi
into bracket 1 upon 1 plus 2 r1 by z square raised to 3 by 2 into q by z square. રેડી. હવે આપણે વિચાર આવતો હશે કે નીચેની આ બધી વેલ્યુ ક્યાં ગાયબ થઈ ગઈ. રેડી. તો આપણે મ્યુ બરાબર 0 લઈએ. રેડી. સપોઝ કે આ ઇક્વેશન ઉપરનો ઇક્વેશન તમે જો. રેડી. ઉપરના ઇક્વેશનની આપણે વાત કરીએ તો આ ઇક્વેશનમાં અહીંયા જો આ 1 upon 2 પાઈ છે. રેડી. હવે અંડર રૂટમાં શું છે 1 minus 2 મ્યુ છે. તો મ્યુ બરાબર આપણે કેટલા વેલ્યુ પુટ કરવાની છે કે 0. તો હું 2 into 0 કરું તો આ વેલ્યુ 0 થાય. રેડી. તો 1 minus 0 એટલે કેટલા થાય 1 થાય. રેડી. પછી પાછું 2 minus 2 મ્યુ છે. સમજાય છે. 2 minus 2 મ્યુ તો મ્યુ બરાબર મ્યુ 0 એટલે 2 into 0 તો શું કેટલા થાય તો કે કેટલા થશે ફ્રેન્ડ્સ તો કે 0 થઈ જાય એટલે 2 minus 2 2 minus 0 એટલે 2 મળી તો 1 by 2 થયું. રેડી. 1 upon 2 થયું. પછી પાછું અહીંયા આપણે નીચે જોઈએ તો એવી રીતે થયું એટલે 0 વેલ્યુ પુટ કરીએ એટલે આપણે એ ઇક્વેશનમાંથી શું મળ્યું તો કે ખાલી આપણને ઉપરમાંથી શું મળશે તો કે ખાલી 1 મળ્યા છે. રેડી. પછી એવી રીતે નીચેનું આપણે જો મ્યુ બરાબર 0 વેલ્યુ પુટ કરીએ તો આપણે એને વેલ્યુ કેટલી મળી છે તો કે 1 plus 2. રેડી. અને r1 by z બાકીનું બધું એમનેમ આવશે. એટલે સમજાણો ઇક્વેશન કેવી રીતે આવ્યું. ખાલી કાંઈ નથી કરવાનું. ઉપરનું જે આ ઇક્વેશન દેખાય છે એમાં તમારે મ્યુ બરાબર 0 મૂકવાના અને એનું સાદુરૂપ આપો એટલે તમને વેલ્યુ ઇક્વેશન નવું કયું મળશે તો કે આ ઇક્વેશન મળશે. Therefore, sigma z is equal to IW into Q by z square, where IW બરાબર કયું ઇક્વેશન આવશે તો કે 1 upon pi into bracket પછી મોટા કૌંસમાં 1 upon 1 plus 2 r1 by z square પછી raised to 3 by 2. સમજાય છે ફ્રેન્ડ્સ. નેક્સ્ટ પોઈન્ટ છે એમાં IW is known as વેસ્ટરગાર્ડ ઇન્ફ્લુઅન્સ ફેક્ટર. જે IW છે એ શું આપણને જણાય છે તો કે વેસ્ટરગાર્ડ ઇન્ફ્લુઅન્સ ફેક્ટર જણાય છે. Similar to the positional influence factor, Westergaard influence factor is also dimensionless and is a function of the ratio R by Z. એટલે વેસ્ટરગાર્ડ ઇન્ફ્લુઅન્સ ફેક્ટર છે એ કેવો હોય છે તો કે ડાયમેન્શનલેસ હોય છે અને એનો ફંક્શન રેશિયો કેટલો હોય છે R by Z જેટલો. પછી નેક્સ્ટ એની અંદર ન્યૂ એક ટોપિક છે યુનિફોર્મલી લોડેડ સર્ક્યુલર એરિયા માટેનું. તો કે એના માટે એક ઇક્વેશન છે એક્ઝામ માટે આપણે IMP છે એટલે લીધેલું છે. સિગ્મા z ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઇન્ટુ 1 માઇનસ પછી એની અંદર બ્રેકેટની અંદર 1 upon 1 plus r by z square raised to 1 by 2, where q is equal to intensity of load per unit area, r is equal to radius of circle and z is equal to vertical depth of point where stress is required. પછી વેસ્ટરગાર્ડ થિયરી છે કેના માટે સિચ્યુટેબલ થાય છે તો જોઈએ તો કે વેસ્ટરગાર્ડ થિયરી ઇઝ સિચ્યુટેબલ ફોર સ્ટ્રેટિસ્ફાઈડ સોઇલ, સેડિમેન્ટરી સોઇલ્સ એન્ડ વાર્પ્ડ ક્લેસ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આઈ હોપ કે તમને આજના લેક્ચરનું બધું સમજાઈ ગયું હશે. રેડી. આજના લેક્ચરમાં મેં તમને જેટલા 2 પોઈન્ટ કરાવ્યા રેડી વેસ્ટરગાર્ડ સોલ્યુશન હોય કે પછી ન્યુમાર્ક ઇન્ફ્લુઅન્સ ચાર્ટ હોય કે એના ઉપયોગ હોય કે એના સિલેક્શન માટેનું હોય આ બધા પોઈન્ટ તમારે એક્ઝામની અંદર મોસ્ટ ટાઈમથી થવાના છે. એકદમ શાંતિથી સમજજો. રેડી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અમુક થિયરી જોઈ અને પછી આપણે આના એક્ઝામ્પલ કાઉન્ટ કરીશું.